વાર્તા 46 સંવત 1983ના ફાગણવદ 5મી રોજ સવારે મેડા ઉપર પૂજા કર્યા પછી બાપાશ્રીએ ઠાકોરજીને જમાડેલી લીલી દ્રાક્ષ સંત હરિભક્તોને વહેંચી. લાલુભાઈને પ્રસાદી આપતા રમુજે યુક્ત વચન સિંધી ભાષામાં બોલ્યા જે, લાલુભાઈ હે પ્રસાદી કેડી આહે? त्यारे लालूभाई कहे, बापा ही प्रसादी अक्षरधाम जी आहे। ते वखते संतो सामू जोईने बोल्या जे, जुओ तो खरा आ बापड़ा केवा विश्वासी, बे दाणा प्रसादी जड़े तो ए सौने घर मां आपे ने कहे जे आ प्रसादी अहीनी नथी अक्षरधामनी छे। आवो दिव्य भाव केम जे महाराज अने अनंत कोटी मुक्त जम्या पछी ए वस्तु दिव्य थई गई। सत्संग मा केटलाक झाझा वर्ष थया कूटाता होय पण महाराज तथा मोटा मुक्तनो महिमा हाथ आव्यो न होय ते आवी वात जाणी न शके। आ द्राक्षमा रस भर्यो छे तेम आवा दिव्य भावमा पण नकरो रस छे। મહારાજનો સાક્ષાત્કાર થયો તેને તો બધુંય દિવ્ય થઈ ગયું, જવું આવવું ક્યાંય ન રહ્યું। રસરૂપ મૂર્તિ રે શ્રીહરિ કેવળ કરુણાકંદ એ ટૂંક બોલીને કહ્યું જે, ચાલો સૌ સભામાં કથાટાણું થઈ જશે એમ કહી પોતે ઠાકોરજીના દર્શન કરી સભામાં પધાર્યા। પછી સ્વામી ઈશ્વરચરણ દાસજી સામુ જોઈને કહ્યું કે, સ્વામી આ ફેરે તમે બે સદગુરુઓએ અહીંના હરિભક્તોને ન્યાલ કર્યા છે, તમે જ્યાં બેઠા હો ત્યાં માગ ન જડે, રાત્રે કે દિવસે આસને સભામાં નાવા જાઓ ત્યારે પણ હરિભક્તો તો ઘેરીને ઊભા હોય છે। ત્યારે સ્વામી ઈશ્વરચરણ દાસજી કહે કે, બાપા એ બધો પ્રતાપ આપનો છે, ચમકની પેઠે આપ સૌને ખેંચો છો, તમારા દર્શનથી બધાય સુખિયા થયા છે। હરિભક્તોને એમ જે બાપાશ્રી દયા કરીને પધાર્યા છે તેથી જેટલો લેવાય એટલો દર્શન સેવાનો લાભ લઈએ, આપે પણ આ ફેરે ઘણી પ્રસન્નતા જણાવી છે એટલે મૂર્તિના સુખની આજ્ઞા ઉપાસનાની નિશ્ચયની નવી નવી વાતો થાય છે, તેથી સૌને તાણ રહે જે આ ટાણે આપણે રહી ન જઈએ, તેથી રાત્રે 12 વાગી જાય છે તોય હરિભક્તો ઉઠતા નથી, સવારે 4 વાગે છે ત્યાં તો પૂજાઓ કરીને મંદિરમાં આવી જાય છે, એમ આપ સૌને ખેંચો છો। લાલુભાઈ, હીરાભાઈ, સાવલદાસભાઈ, હરિભાઈ, મોહનભાઈ, સોમચંદભાઈ તથા નાના મોટા બધાએ રાજીપા સારું તલખે છે, તે વહેલા આવી ચંદન ઘસી સૌને ચર્ચે છે, હારથી ચંદનથી સંતોની પૂજા કરે છે, દંડવત કરે છે, પારાયણમાં પણ હાજર થઈ જાય છે, વારા ફરતી રસોઈઓ કરાવવા માગણી કરે છે, આપને ઘેર તેડી જવા પ્રાર્થનાઓ કરે છે, આમ નકરો દિવ્ય ભાવ વર્તાઈ રહ્યો છે, આપે પણ આ વખતે કૃપા બહુ કરી। શ્રીજી મહારાજની મૂર્તિના સુખભોગતા કરવાનું સદાવ્રત ઉઘાડ્યું છે। ત્યારે બાપાશ્રી કહે, સ્વામી મહારાજનો સંકલ્પ છે કે અમારી નજરે ચડ્યો તેને મૂકવો નથી, એમના અનાદિને પણ એ એક જ કામ છે, જીવ ગમે તેમ ધારે, એમ કહેતા કથા ચાલતી થઈ। કથા પ્રસંગે મહિમાની વાત આવી ત્યારે બાપાશ્રી બોલ્યા જે, આ સભા અલૌકિક દિવ્ય છે, મહારાજ સામી સૌની નજર છે ને મહાપ્રભુની નજર આ સભા સામી છે, એ વાત હાથ આવે
એટલે દર્શનની, સેવાની ને જમાડ્યાની ત્વરા થાય એ ઉપર વાત કરીજે। મહિમાવાળા તો રામજીભાઈ ખરા, જે તેમણે સંતોને જમાડ્યા ને ઘણીવાર સુધી દંડવત કર્યા એવો હેત। વાહ રે વાહ રામજીભાઈ, વળી વળીને ધૂળ માથે ચડાવે અને ઝાડવાને પ્રાર્થના કરે છે, તમે મોટા ભાગ્યવાળા તે આ સભાના દર્શન નિત્ય કરો છો ને હું અભાગ્યો રહી જાઉં છું જે સદાય અહીં રહી શકતો નથી, એમ બોલતા એવી મહિમાની વાતો છે। એવી રીતે વાત કરતા સમય થયો ત્યારે સહજાનંદ સ્વામી મહારાજની જય બોલાવી કથાની સમાપ્તિ કરી। વાર્તા 46 પૂર્ણ।